સાબરકાંઠા જિલ્લાના ઈડરગઢ ખાતે આરોહણ અવરોહણ જુનિયર સ્પર્ધા 2021-22 યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના ઈડરની આજુબાજુ આવેલી અરવલ્લીની ગિરિમારા પર સ્થિત ઈડરિયા ગઢ પર રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગુજરાત સરકાર તથા કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત રાજ્યકક્ષાની દ્વિતીય ઐતિહાસિક પર્વત ઈડરગઢ ખાતે આરોહણ અવરોહણ જુનિયર સ્પર્ધા 2021-22 તારીખ 31 ડિસેમ્બર 2021 શુક્રવારના રોજ સવારે 7:30 કલાકે સરકારી પ્રાથમિક શાળા નંબર 4 ઈડરિયો ગઢ તરેટી પાસે ઈડર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઈડર પ્રાંત અધિકારી એસએન પરીખ, ઈડર નગરપાલિકા પ્રમુખ જયસિંહ તંવર, ઈડર તાલુકા પ્રમુખ, ઈડર તાલુકા વિકાસ અધિકારી દ્વારા ફ્લેગ ઓફ કરાયું હતું, જેમાં ગુજરાતભરના 187 સાહસવીરો ભાઈ બહેનોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં 52 બહેનો અને 135 ભાઈઓએ ભાગ લીધેલ. સ્પર્ધા દરમિયાન એક સ્પર્ધક ઘાયલ થતાં તેને સારવાર માટે ખસેડાયો હતો. સ્પર્ધકો ઈડરિયાગઢના 692 પગથિયા ચઢી પરત આવ્યા હતા, જેમાં વિજેતા ભાઈઓ બહેનો સ્પર્ધકોને 1-10 નંબર આપવામાં આવ્યા હતા. ઈડરગઢ આરોહણ અવરોહણ જુનિયર સ્પર્ધા 20 મિનિટમાં પૂર્ણ કરવાની હોય છે, જે ગત વર્ષના 8.31 સેકન્ડનો રેકોર્ડનો તોડી આ વર્ષે 8.27 સેકન્ડમાં પૂરી થઈ હતી, જેમાં 1-3 વિજેતા સ્પર્ધકોને ઇનામ વિતરણ કરાયા હતા, જેમાં પ્રથમ વિજેતાને રૂપિયા 12,500નો પુરસ્કાર પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા કલેક્ટર હિતેશ કોયા, જિલ્લા શિક્ષણ અધિકારી હર્ષદ ચૌધરી, સાબરકાંઠા જિલ્લા રમતગમત અધિકારી હર્ષા ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 10 વિજેતા ભાઈઓ અને 10 વિજેતા બહેનો આગામી ફેબ્રુઆરીમાં નેશનલ કક્ષાનો આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેશે. ફેબ્રુઆરીમાં ગિરનાર પર્વત ખાતે યોજાનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકો ભાગ લેશે. આ કાર્યક્રમને સફળ બનાવવા સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા રમતગમત અધિકારી સાબરકાંઠા તેમજ પ્રાંત યુવા વિકાસ અધિકારી આશાબેન પટેલ, રાકેશભાઈ ચૌધરીએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રાજેશ ચાવડા, ZSTV ઈડર. રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા રમતગમત અધિકારીની કચેરી સાબરકાંઠાના સહિત ઉપક્રમે આજે જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી દ્વિતીય ઈડર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. એમાં અલગ અલગ જિલ્લામાંથી લગભગ 195 જેટલા ભાઈઓ બહેનો જુનિયર, જે 14-18 વર્ષના છે, એમને ભાગ લીધો છે. અલગ અલગ જિલ્લામાંથી આવેલા સ્પર્ધકોએ 1-10 નંબર ભાઈઓ બહેનો તથા આમાંથી જે 1-10 નંબર વિજેતા ક્રમ નક્કી થશે એ આગામી ગિરનાર ખાતે યોજાનારી ફેબ્રુઆરી મહિનામાં નેશનલ સ્પર્ધામાં પાર્ટિસિપેશન કરશે. ખૂબ જ સુંદર રીતે આયોજન થયેલું છે. જિલ્લા વહીવટીતંત્રનો પણ ખૂબ જ સહયોગ મળ્યો. દરેક બાળકોને કોઈપણ ઈજા વગર આ સ્પર્ધા પૂર્ણ થયેલી છે એ બધાનો સર્વનો આભાર માનું છું.